નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશભાઈ ચૌધરી, તાલુકો જિલ્લો ગાંધીનગર. હું આપની સમક્ષ AgriOwn કંપનીની ખેડૂત સેફ્ટી કિટ લઈને ઉપસ્થિત થયો છું અને આ વિડીયોમાં હું તમને આ ખેડૂત સેફ્ટી કિટના ફાયદા ખુદના અનુભવથી જણાવીશ. આ છે AgriOwnની સેફ્ટી કિટ. આ છે શર્ટ, પેન્ટ, કેપ, ગોગલ્સ, માસ્ક અને હાથના મોજા. તો હવે આપણે તૈયાર છીએ AgriOwnની સેફ્ટી કિટ સાથે દવાનો છંટકાવ કરવા માટે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આ ઝેરી જંતુનાશક દવાનો છંટકાવ પાકમાં જીવાતો મારવા માટે થઈ રહ્યો છે, પરંતુ તેની કોઈ પણ આડઅસર ખેડૂત મિત્ર કે તેના ભાગીદારને થઈ રહી નથી, કારણ કે તે અહીં સલામત છે AgriOwnની સેફ્ટી કિટ સાથે. તો મિત્રો, તમે જાણો છો કે ઝેરી જંતુનાશક દવાઓના સીધા સંપર્કમાં આવવાથી કે શ્વાસમાં લેવાથી આપણને ઘણા ચામડીને લગતા કે શ્વાસને લગતા રોગ થઈ શકે છે અને ક્યારેક તો તે આપણા માટે જીવલેણ પણ બની શકે છે. તો અહીં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ હર હંમેશ દવાનો છંટકાવ કરતા સમયે AgriOwnની સેફ્ટી કિટનો અવશ્ય ઉપયોગ કરશો. સેફ કિસાન, સ્માર્ટ કિસાન. જય હિન્દ, જય ભારત.